નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ઇંગ્લિશ જેમાં ચેન્જ ધી ટેક્સ એટલે કે જે ફેરફાર હોય છે, કાળમાં ફેરફાર, જાતિમાં ફેરફાર, એકવચન બહુવચનમાં ફેરફાર, આ પ્રકારના જે ફેરફાર છે તે આપણે સમજવાના છે. મિત્રો, આ પહેલાના જે વિડીયો છે તે મેળવવા માટે ઉપર આપ આઈ બટન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણી પાસે અહીંયા એક એક્સરસાઇઝ આપેલી છે. તમને એક્ઝામમાં છે આ પ્રકારની કુલ 2 એક્સરસાઇઝ આપેલી હોય છે જેના 4 ગુણ હોય છે. મોહન visits his grandmother. He goes by bus. He reaches the village into 2 hours. He then walks his way to his grandmother's house. અહીંયા આપણને નીચે સૂચના આપેલી છે. Change into the simple past tense. તો મિત્રો સિમ્પલ પાસ્ટ ટેન્સ માટેના જે નિયમો છે તે આપણને ધ્યાનમાં હોવા જોઈએ, આપણને આવડવા જોઈએ. માત્ર 2 જ વસ્તુ યાદ રાખવાની છે. જે ક્રિયાપદ આપેલું હોય તેનું આપણે ભૂતકાળનું રૂપ કરીશું, એટલે કે બીજું જે રૂપ હોય તે કરીશું, અને જે સમયમાં ફેરફાર હોય તેને આપણે ભૂતકાળમાં ફેરવી નાખશું. આપણી પાસે જોઈએ આ પ્રકારના વાક્યો છે જેમાં પ્રથમ આપેલું છે અહીંયા મોહન વિઝિટ હિઝ ગ્રાન્ડમધર. તો અહીંયા જે વિઝિટ છે એને એસ લગાડેલો છે. સાદા વર્તમાન કાળનું વાક્ય છે તેને આપણે સાદા ભૂતકાળમાં ફેરી એટલે જે વિઝિટ આપેલું છે તેનું આપણે વિઝિટેડ કરીશું. તો માત્ર આટલો જ ફેરફાર કરીશું. મોહન વિઝિટેડ હિઝ ગ્રાન્ડમધર. માત્ર એક જ ફેરફાર કરેલો છે જે ક્રિયાપદનો છે. બીજું વાક્ય આપણી પાસે છે હી ગોઝ બાય બસ. એક જ ફેરફાર. ક્રિયાપદ શોધીએ તો ક્રિયાપદ આપણને આપેલું છે goes, જેનું આપણે બીજું રૂપ મૂકવાનું છે. બીજું રૂપ થશે went. તો જવાબ કંઈક આવી રીતે આવશે he went by bus. આગળ જોઈએ, જેમ કે he reaches the village into 2 hours. અહીંયા reaches es લગાડેલો છે. સાદો વર્તમાન કાળ છે, ત્રીજો પુરુષ એકવચન છે. તો આપણે જે reaches આપેલું છે એનું ભૂતકાળ કરીએ reached. તો જવાબ કંઈક આવી રીતે આવશે he reached the village into 2 hours. ચોથું વાક્ય he then walked his way to his grandmother's house. ફરીથી આપણે ફેરફાર જોઈએ. અહીંયા ધેન ક્રિયાપદ નથી, અહીંયા ક્રિયાપદ છે walks, જેનો આપણે s દૂર કરીએ અને ed લગાડીશું તો જવાબ કંઈક આવો આવશે he then walked his way to his grandmother's house. તો માત્ર જે વાક્ય છે 4 વાક્ય આપેલા છે એમાં માત્ર તમે 4 ફેરફાર કર્યા અને તમને 2 માર્ક મળી જાય છે. તો જોઈએ આગળ. Deepak read a book. He did not understand the meaning of a word. He could not find a dictionary. So he took his friend's help. અહીંયા આપણને સૂચના આપેલી છે change into the simple present tense. આગળની જે એક્સરસાઇઝ હતી એમાં આપણને તમે જોઈ શકો છો વર્તમાન કાળ આપેલો હતો અને ભૂતકાળ કરવાનો હતો. અહીંયા જુદું છે. સાદો ભૂતકાળ આપેલો છે જેનો આપણે સાદો વર્તમાન કાળ કરીશું. સાદા વર્તમાન કાળનો નિયમ બહુ ટૂંકમાં આપણે સમજી લઈએ. ત્રીજો પુરુષ એક વચન હોય ત્યારે જે ક્રિયાપદ છે તેને s અથવા તો es લગાડવામાં આવે છે. જો નકાર વાક્ય હોય તો ત્રીજો પુરુષ એક વચન હોય તો does not નો ઉપયોગ થાય છે, બાકી બધામાં do not નો ઉપયોગ થાય છે. તો સમજીએ હવે. અહીંયા વાક્ય આપણને આપણી પાસે આપેલું છે દીપક read a book. હકીકતે આ દીપક read a book છે કારણ કે આ ભૂતકાળનું વાક્ય છે. તો અહીંયા દીપક ત્રીજો પુરુષ એક વચન છે એટલા માટે આ જે રીડ છે ને આપણે s લગાડીએ તો જવાબ કંઈક આવી રીતે આવશે
દીપક રીડ્સ અ બુક. માત્ર ક્રિયાપદને એસ કે ઈએસ જ લગાડવાનું છે. ત્યારબાદનું વાક્ય છે he did not understand the meaning of a word. તો અહીંયા જે did આપેલું છે તે ભૂતકાળનું છે. આપણે વર્તમાન કાળમાં જોઈએ તો he ની સાથે does આવશે. તો જવાબ કંઈક આવી રીતે આવશે he does not understand the meaning of word. વાક્યમાં માત્ર એક જ ફેરફાર, જ્યાં did આપેલું છે તેની જગ્યાએ આપણે does કરેલું છે. he could not find a dictionary. તો અહીંયા ફરીથી could આપેલું છે તેનું આપણે વર્તમાન કાળનું રૂપ મૂકીએ તો can થશે. તો જવાબ કંઈક આવી રીતે આવશે he cannot find a dictionary. So he took his friend's help. અહીંયા બીજું રૂપ આપેલું છે, મૂળ રૂપ થશે take, take, અને ત્રીજો પુરુષ એક વચન છે માટે આપણે અહીંયા s લગાડીશું. તો જવાબ કંઈક આવો આવશે so he takes his friend help. આ બીજી એક્સરસાઇઝ હતી. હવે આપણે ત્રીજી એક્સરસાઇઝ તરફ જઈએ છીએ. This is my brother, that is his son, he is my nephew, but that girl is my daughter. Change the gender. એટલે કે આપણે જાતિ પરિવર્તન કરવાનું છે. સ્ત્રીલિંગ હોય તો પુલ્લિંગ કરીએ, પુલ્લિંગ હોય તો સ્ત્રીલિંગ કરીએ. બીજું જે અગત્યનું છે, માલિકી દર્શક જે ફેરફાર છે તે પણ ખૂબ જ જરૂરી છે. સામે સર્વનામનું જે કોષ્ટક છે એ મુજબ પણ ફેરફાર થવો જોઈએ. તો જોઈએ આપણી પાસે પહેલું જે વાક્ય છે This is my brother. તો this નું this એમ નામ રાખીએ, is નું is એમ નામ રાખીએ, my નું my એમ નામ રાખીએ. બ્રધર એટલે ભાઈ, તેનું આપણે બહેન કરીએ એટલે કે સિસ્ટર કરીએ. તો જવાબ આવી રીતે આવશે This is my sister. બીજું વાક્ય છે That is his son. અહીંયા his અને son આ બંનેમાં આપણે ફેરફાર કરીશું. That is જેમ છે એમ નામ રાખીએ, his ની જગ્યાએ her કરીશું અને son નું આપણે daughter કરીશું. તો જવાબ આવી રીતે આવશે That is her daughter. ત્રીજું વાક્ય છે He is my nephew. તો he ની જગ્યાએ સી થશે, is એમ નામ. જે માય આપેલું છે માય પણ એમ નામ કરીએ. નેવ્યુ નું આપણે નીસી કરી નાખીએ. નેવ્યુ ભાણેજ કે ભત્રીજો, તેનું આપણે ભત્રીજી. આવી રીતે કરીએ તો જવાબ આવી રીતે આપણે લખશું સી is my નીસી. છેલ્લું વાક્ય આ એક્સરસાઇઝ નું but that girl is my daughter. તો અહીંયા but જેમ છે એમ નામ, that જેવી રીતે છે એમ નામ, ગર્લ નું આપણે બોય કરીએ. ગર્લ એટલે છોકરી, જેનો આપણે છોકરો, તો બોય કરશું. is my daughter એટલે દીકરી, તો દીકરા માટે આપણે son કરશું. તો જવાબ આવી રીતે આપણે લખશું but that boy is my son. તો આ ત્રીજી એક્સરસાઇઝ હતી જેમાં આપણે જેન્ડર ચેન્જ એટલે જાતિ પરિવર્તન જોયું. હાલ અત્યાર સુધીમાં આપણે વર્તમાન કાળનું ભૂતકાળમાં, ભૂતકાળનું વર્તમાન કાળમાં, જાતિ પરિવર્તન અને હવે ખૂબ જ અગત્યનો ભાગ છે ચેન્જ ઇન્ટુ પ્લુરલ. એટલે કે એક વચનમાંથી બહુવચન અથવા તો બહુવચનમાંથી એક વચન. આપણી પાસે અત્યારે હાલ બહુવચનનું વાક્ય છે. A tree is very useful. બધા વાક્ય વર્તમાન કાળમાં અને એક વચનમાં આપેલા છે. સૂચના મુજબ આપણે તેને બહુવચનમાં રૂપાંતર કરીશું. It gives us fruit. A bird builds its nest in a tree. It gives shade to an animal. તો જોઈએ પહેલું વાક્ય આપણી પાસે છે A tree is very useful. અને દૂર કરીએ. એક વચનમાંથી બહુવચન કરીએ એટલે એ કે એન છે તે દૂર થઈ જશે. ટ્રી નું બહુવચન કરીએ trees, is નું બહુવચન કરીએ are, very જેમ છે એમ નામ, useful જેમ છે એમ નામ. તો એક વાક્યમાં તમે બે ફેરફાર કરો છો. trees are very useful. બીજું વાક્ય છે it gives us fruit. it ની જગ્યાએ his it હોય તો એનું બહુવચન થાય છે they. gives માં s આપેલો છે તેને આપણે દૂર કરીએ. give મૂળ રૂપ લઈએ. us જેમ છે એમ નામ, fruit નું બહુવચન કરીએ fruits. તો જવાબ આપણે આવી રીતે લખશું they give us fruits.
આગળનો જે ભાગ છે a bird builds its nest in a tree. દૂર થઈ જાય. બર્ડ જે છે તેનું બહુવચન કરીએ birds. બહુવચન આવ્યું એટલે s જે છે તે આપણે દૂર કરશું. birds build its નું બહુવચન કરશું. their nest નું પણ કરશું. s in નીકળી જશે. tree નું બહુવચન થશે trees. તો જવાબ કંઈક આવી રીતે આવશે. birds build their nest in trees. અને છેલ્લું વાક્ય છે it gives shade to an animal. it ની જગ્યાએ થશે they. give જે આપેલું છે એમાં s છે જેને આપણે દૂર કરીએ. shade એમ નામ, to જેમ છે એમ નામ, n દૂર કરીએ અને એનિમલ નું બહુવચન થશે animals. તો they give shade to animals. તો મિત્રો હાલ અત્યારે આપણે માત્ર ને માત્ર 4 જ એક્સરસાઇઝ લીધેલી છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. આ જ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા માટે અહીં ક્લિક કરો. ફરી વખત આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.